હેલો એન્ડ વેલકમ ટુ માય ચેનલ હેમંત પટેલ્સ ક્લાસ. આજે આપણે જોઈશું ધોરણ 12ના કમ્પ્યુટર સબ્જેક્ટના અભ્યાસક્રમમાં આવતા જાવાના ઇનહેરિટન્સ વિશે. ઇનહેરિટન્સ એટલે વારસ અથવા તો ઉત્તરાધિકારીને લગતું. સૌથી પહેલાં એક સાદું ઉદાહરણ જોઈએ. અહીં એક સિંહ અને સિંહ બાળ એટલે કે લાયન કપ દર્શાવેલા છે. સિંહ બાળના ગુણધર્મોની વાત કરીએ તો તેનો રંગ, રૂપ, હાવભાવ, ગર્જના કરવી, શિકાર કરવો વગેરે જેવા ગુણો તેના પિતા એટલે કે સિંહ જેવા હશે. એટલે કે તેના પિતાના ગુણધર્મો સીધા તેને મળશે. તે ઉપરાંત તેના પોતાના પણ અલગ ગુણધર્મો હશે. તો અહીં સિંહ બાળ એ એના પિતા સિંહ પાસેથી વારસાઈમાં જે ગુણધર્મો મેળવે છે એ આપણું જાવાનું ઇનહેરિટન્સ. અહીં સિંહ એ મુખ્ય ક્લાસ અથવા પેરેન્ટ ક્લાસ અથવા બેઝ ક્લાસ કહેવાય, જ્યારે સિંહ બાળ જે બીજો ક્લાસ છે તે સબ ક્લાસ અથવા ચાઇલ્ડ ક્લાસ અથવા ડિરાઇવ્ડ ક્લાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજી રીતે કહીએ તો જાવામાં ઇનહેરિટન્સના માધ્યમથી પેરેન્ટ ક્લાસની બધી જ પ્રોપર્ટી અને બિહેવિયર ચાઇલ્ડ ક્લાસને આપી શકાય છે. ઇનહેરિટન્સનો ઉપયોગ કરીને આપણે એક ક્લાસના આધારે બીજો ક્લાસ બનાવી શકાય છે. જ્યારે તમે હયાત ક્લાસને ઇનહેરિટન્સ કરો છો ત્યારે તમે તેમાં રહેલા વેરિયેબલ અને મેથડનો ઉપયોગ ડિરાઇવ્ડ ક્લાસમાં ફરીથી લખ્યા વિના કરી શકો છો. એટલે કે તમારે પેરેન્ટ ક્લાસમાં રહેલા કોડને ફરીથી લખવાની જરૂર રહેતી નથી. તે સિવાય ડિરાઇવ્ડ ક્લાસમાં તેને પોતાના પણ અલગ કોડ હોય છે. ઇનહેરિટન્સ સામાન્ય રીતે બે ક્લાસ વચ્ચે એક પ્રકારનો અથવા ઇઝ અ કાઇન્ડ ઓફ રિલેશનશિપ ધરાવે છે. જ્યારે એક ક્લાસ અન્ય ક્લાસનો પ્રકાર હોય ત્યારે આ યોગ્ય છે. યુનિફાઈડ મોડેલિંગ લેંગ્વેજ અનુસાર તીરનો ઉપયોગ કરીને સબ ક્લાસથી સુપર ક્લાસ તરફ નિર્દેશ કરી શકાય છે. તો હવે ઇનહેરિટન્સનો એક પ્રોગ્રામ તૈયાર કરીએ. તે માટે સાઇટ એડિટર નામનો પ્રોગ્રામ સ્ટાર્ટ કરીએ. તેમાં ઇનહેરિટન્સનો એક પ્રોગ્રામ લખીશું. આપણા સિલેબસમાં આપેલ પ્રોગ્રામ પ્રમાણે સૌથી પહેલા આપણે પેરેન્ટ ક્લાસ બનાવીએ જેનું નામ રૂમ આપીએ. એટલે કે રૂમ નામનો એક મુખ્ય ક્લાસ બનાવીશું અને સામાન્ય ગુણધર્મો એ ક્લાસમાં રાખીશું. જેમાં સૌથી પહેલા ઇન્સ્ટન્સ વેરિયેબલ ડિફાઇન કરીશું. ઇન્સ્ટન્સ વેરિયેબલ એટલે એવા વેરિયેબલ જે કોઈ ક્લાસમાં તો હોય પરંતુ તે કોઈ મેથડની બહાર હોય. તો ક્લાસના એટ્રીબ્યુટ તરીકે આપણે અહીં લેન્થ, વિડ્થ, હાઇટ અને એન વિન્ડો નામના ઇન્સ્ટન્સ વેરિયેબલ લઈએ છીએ, જેના ડેટા ટાઈપ અનુક્રમે ફ્લોટ અને બાઇટ રાખીશું. તે ઉપરાંત કુલ કેટલી બારીઓ છે તે દર્શાવવા માટે ટોટલ વિન્ડો નામનો ક્લાસ વેરિયેબલ પણ ડિક્લેર કરીએ. ક્લાસ વેરિયેબલ ડિક્લેર કરવા માટે સ્ટેટિક કીવર્ડ યુઝ કરવો પડે. સ્ટેટિક અથવા ક્લાસ વેરિયેબલને ક્લાસ દીઠ ફક્ત એકવાર મેમરીની ફાળવણી થાય છે અને બધા ઓબ્જેક્ટ વડે તે વાપરી શકાય છે. હવે કન્સ્ટ્રક્ટર ક્રિએટ કરીએ. કન્સ્ટ્રક્ટર એ એક વિશિષ્ટ પ્રકારની મેથડ છે જે નવા ઓબ્જેક્ટ નિર્મિત કરતા સમયે ઇન્વોક કરવામાં આવે છે. કન્સ્ટ્રક્ટર કોઈ પણ કાર્ય કરી શકે, પણ તે મુખ્યત્વે પ્રારંભિક કિંમતો આપવા માટે રચવામાં આવે છે. જાવામાં આર્ગ્યુમેન્ટ વગરનો કન્સ્ટ્રક્ટર ડિફોલ્ટ કન્સ્ટ્રક્ટર તરીકે ઓળખાય છે, જે તમારા વતી કમ્પાઇલર મારફતે સુપર ફંક્શનને કોલ કરે છે. જ્યારે આપણે એક જ નામથી એક કરતાં વધારે કન્સ્ટ્રક્ટર ક્રિએટ કરીએ તો તેને કન્સ્ટ્રક્ટર ઓવરલોડિંગ તરીકે હવે આર્ગ્યુમેન્ટ સાથેનો એક કન્સ્ટ્રક્ટર ક્રિએટ કરીએ જે અનુક્રમે લેન્થ, વિડ્થ, હાઇટ અને નંબર ઓફ વિન્ડો ના વેરિયેબલને કોઈક ચોક્કસ કિંમતની સોંપણી કરવાનું એટલે કે કિંમતને અસાઇન કરવાનું કામ કરશે. તે ઉપરાંત આપણે જે ક્લાસ વેરિયેબલ ડિફાઇન કર્યો છે ટોટલ વિન્ડો, તો ટોટલ વિન્ડો આપણા પ્રોગ્રામમાં કુલ કેટલી બારીઓ છે એ ગણવાનું કામ કરશે. તો એના માટે ફંક્શન લખીએ. હવે એક બીજો કન્સ્ટ્રક્ટર લખીએ છીએ પણ તેની અલગ આર્ગ્યુમેન્ટ સાથે અહીંયા લખીશું. તો આર્ગ્યુમેન્ટ તરીકે અહીંયા આગળ આપણે લખીએ છીએ ફ્લોટ એલ અને ફ્લોટ ડબલ્યુ. હવે અહીંયા જે લેન્થ અને વિડ્થ નામના વેરિયેબલ છે એને ડિફોલ્ટ વેલ્યુ અસાઇન કરીએ છીએ એલ અને ડબલ્યુથી, પણ હાઇટમાં કોઈક જુદી કિંમત એટલે કે 10 અને નંબર ઓફ વિન્ડો માટે પણ કોઈ અલગ વેલ્યુ એટલે કે 1 લખીએ છીએ. તે સાથે ફરી એક વખત ટોટલ વિન્ડો તેનું કામ કરી શકે એના માટે એક ફંક્શન લખીએ છીએ ટોટલ વિન્ડો પ્લસ પ્લસ. હવે રૂમના ક્ષેત્રફળની ગણતરી માટે એરિયા નામની મેથડ બનાવીએ, જેમાં લેન્થ અને વિડ્થ વેરિયેબલનો ગુણાકાર કરવાથી કોઈ ચોક્કસ કિંમત પરત કરવાનું કામ કરશે. ત્યારબાદ ડિસ્પ્લે નામની એક મેથડ ક્રિએટ કરીએ જે તે વેરિયેબલની કિંમતનું આઉટપુટ આપણને આપશે. તે માટે જાવાનું ફંક્શન system.out.println નો ઉપયોગ કરીશું. જ્યારે ફંક્શનમાં કોઈ વેરિયેબલને કોલ કરીશું તો ધ્યાન રાખવું કે જે નામથી આપણે વેરિયેબલ ડિફાઇન કર્યો છે તે જ નામથી વેરિયેબલનો કોલ કરીએ.
જો વેરિયેબલના સ્પેલિંગમાં ભૂલ હશે તો કમ્પાઇલર એરર રિટર્ન કરશે. અને હવે આ રૂમ નામનો પેરેન્ટ ક્લાસ અહીં પૂરો કરીએ. હવે એક સબ ક્લાસ અથવા બીજા શબ્દોમાં કહીએ તો ચાઇલ્ડ ક્લાસ ક્રિએટ કરીએ. જ્યારે ચાઇલ્ડ ક્લાસ ક્રિએટ કરીએ તો એનો પેરેન્ટ ક્લાસ કયો છે તે દર્શાવવું જરૂરી છે. તે માટે જ્યારે ચાઇલ્ડ ક્લાસનું નામ લખીએ પછી એક્સટેન્ડ કીવર્ડનો ઉપયોગ કરવો જોઈએ. તેના પછી મુખ્ય ક્લાસનું નામ, અહીં આપણા ક્લાસરૂમ નામનો ચાઇલ્ડ ક્લાસ અને ત્યાર પછી એક્સટેન્ડ કીવર્ડનો ઉપયોગ કરીને તેનો પેરેન્ટ ક્લાસ એટલે કે રૂમ લખીએ છીએ. જે રીતે પેરેન્ટ ક્લાસમાં જરૂરી એટ્રીબ્યુટ્સ અને મેથડ ડિક્લેર કર્યા તે જ રીતે આ ક્લાસને જે કાર્ય કરવાનું છે તેને અનુરૂપ આના પોતાના ઇન્સ્ટન્સ વેરિયેબલ, કન્સ્ટ્રક્ટર અને મેથડ બનાવવી પડશે જે કોઈ ચોક્કસ કાર્ય કરશે. તો અહીં આપણે એક ક્લાસમાં કેટલી બેન્ચ છે તે માટે n બેન્ચીસ અને કેટલા વિદ્યાર્થીઓ બેસી શકશે તેના માટે n સીટ બેન્ચ નામના વેરિયેબલ લખીએ. ત્યારબાદ પેરેન્ટ ક્લાસની જેમ જ આ સબ ક્લાસમાં પણ કન્સ્ટ્રક્ટર લખીએ. યાદ રાખો કે કન્સ્ટ્રક્ટર હંમેશા ક્લાસના નામની સમાન જ હોવા જોઈએ. તો એક નો આર્ગ્યુમેન્ટ કન્સ્ટ્રક્ટર અને બીજો કિંમતોની સોંપણી કરી શકે તેના માટેનો કન્સ્ટ્રક્ટર બનાવીએ. હવે આ કન્સ્ટ્રક્ટરમાં સુપર કીવર્ડનો ઉપયોગ કરી પેરેન્ટ ક્લાસના વેરિયેબલને પણ કિંમતો આપીશું. આપણે ઉપર બનાવેલા લેન્થ, વિડ્થ, હાઇટ અને n વિન્ડો વેરિયેબલને ફરીથી બીજા ક્લાસ ડિક્લેર નહીં કરીએ કેમ કે આપણે ઇનહેરિટ કર્યા છે તે માટે. તો સુપર કીવર્ડ આ કામ કરશે. હવે શો નામની એક મેથડ લખીએ જે કોઈ માહિતીનું આઉટપુટ આપશે. તેનો બ્લોક ક્રિએટ કરી તેમાં સૌથી પહેલા સુપર ડોટ ડિસ્પ્લે ફંક્શન લખીએ. આનો અર્થ એ થયો કે જ્યારે આ મેથડ એક્ઝિક્યુટ થશે ત્યારે સૌથી પહેલા પેરેન્ટ ક્લાસની ડિસ્પ્લે મેથડના સ્ટેટમેન્ટ દર્શાવશે અને તેના પછી તરત જ આ મેથડમાં જે સ્ટેટમેન્ટ લખ્યા છે તેનું આઉટપુટ દર્શાવશે. આ મેથડમાં ગેટ સીટ્સ નામની એક મેથડને પણ કોલ કર્યો છે જે હવે પછી આપણે બનાવીશું, જેનું કાર્ય આપણા ક્લાસમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ બેસી શકશે તે શોધવાનું છે. હવે આ ક્લાસમાં ડિસ્પ્લે નામની મેથડ ક્રિએટ કરીએ. પેરેન્ટ ક્લાસમાં પણ ડિસ્પ્લે નામની મેથડ છે અને હવે આપણે આ ક્લાસમાં પણ ડિસ્પ્લે નામની મેથડ બનાવીએ છીએ. તો જ્યારે આપણે ડિસ્પ્લે નામની મેથડને કોલ કરીશું ત્યારે કઈ ડિસ્પ્લે નામની મેથડનો અમલ થશે તે થોડી વારમાં જોઈએ. અગાઉ ડિસ્પ્લે મેથડની જેમ જ આ પણ કોઈ ચોક્કસ માહિતીનું આઉટપુટ આપશે. હવે ગેટ સીટ્સ નામની મેથડની રચના કરીએ જે n બેન્ચીસ અને n સીટ બેન્ચીસ નામના વેરિયેબલનો ગુણાકાર કરી કુલ કેટલી સીટ છે તે ગણતરી કરીને આપણને આપશે. અને આ સાથે આપણો સબ ક્લાસ અહીં પૂરો કરીએ. હવે મેઇન મેથડ વાળો એક ક્લાસ બનાવીએ જે આપણી એપ્લિકેશન છે. મેઇન મેથડ પાસે પ્રોગ્રામનું એક્ઝિક્યુશન હોય છે. આ ક્લાસમાં આપણે જુદા જુદા ઓબ્જેક્ટ્સ ક્રિએટ કરીને તેને કન્સ્ટ્રક્ટર મારફતે કિંમતો અસાઇન કરીશું અને ઓબ્જેક્ટનો ઉપયોગ કરીને ઉપરના બંને ક્લાસમાં બનાવેલી જુદી જુદી મેથડને પણ કોલ કરીશું. તો સૌથી પહેલા આપણે રૂમ ક્લાસ જે આપણો બેઝ ક્લાસ છે તેનો ઉપયોગ કરી R1 નામનો ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ. તેના માટે રૂમ લખ્યા પછી જે પણ નામનો ઓબ્જેક્ટ ક્રિએટ કરવો હોય તે નામ લખો. અહીં આપણે R1 લખીએ છીએ. માત્ર R1 લખી દેવાથી ઓબ્જેક્ટ ક્રિએટ નહીં થાય પણ તે પછી ન્યૂ કીવર્ડનો ઉપયોગ કરવો પડશે. હવે આ ઓબ્જેક્ટની આર્ગ્યુમેન્ટમાં ઉપર દર્શાવેલા લેન્થ, વિડ્થ, હાઇટ અને n વિન્ડો નામના ઇન્સ્ટન્સ વેરિયેબલને કન્સ્ટ્રક્ટર મારફતે વેલ્યુ અસાઇન કરીએ. તો વેલ્યુ લખીએ 20, 15, 10 અને બાઇટ 2. આ વેલ્યુ તો લખી દીધી પણ જો આપણે તેનું આઉટપુટ જોવું હોય તો રૂમ ક્લાસમાં લખેલી ડિસ્પ્લે મેથડને કોલ કરવો પડશે. તો હવે R1 ઓબ્જેક્ટથી ડિસ્પ્લે નામની મેથડને કોલ કરવાનું સ્ટેટમેન્ટ લખીએ. તે જ રીતે ડિરાઇવ્ડ ક્લાસ જેને ઇનહેરિટ કર્યો છે રૂમ ક્લાસથી તેનો ઉપયોગ કરી CR1 નામનો ઓબ્જેક્ટ બનાવીએ. તેને પણ તેમાં બનાવેલા કન્સ્ટ્રક્ટર મારફતે 30, 20, 12, 3, 21 અને 3
એવી કિંમત આપીએ જે કન્સ્ટ્રક્ટરની આર્ગ્યુમેન્ટમાં લખેલા વેરિયેબલને મળશે. હવે આ વેલ્યુ પણ આઉટપુટમાં ડિસ્પ્લે કરવા માટે ક્લાસરૂમ વાળા ક્લાસમાં લખેલ સો મેથડને કોલ કરીએ. તેના માટેનું ફંક્શન લખીએ cr1.show. તો અહીંયા cr1 એ ઓબ્જેક્ટ છે અને સો એ મેથડ છે. તો અહીંયા ક્લાસરૂમમાં જે આપણે સો નામની મેથડ ક્રિએટ કરી છે એ મેથડને કોલ કર્યો. ક્ષેત્રફળ ડિસ્પ્લે કરવા માટે આપણે એરિયા મેથડ લખી છે. તો હવે તેનો ઉપયોગ કરીએ, તેને અલગથી જ દર્શાવીએ અને તેના માટે system.out.println ફંક્શનમાં એ મેથડને ક્લાસરૂમના cr1 ઓબ્જેક્ટથી કોલ કરીએ. હવે ક્લાસરૂમના ક્લાસનો ઉપયોગ કરીને cr2 નામનો નવો ઓબ્જેક્ટ ક્રિએટ કરીએ. સાથે સાથે તેને કિંમતોની સોંપણી પણ કરી દઈએ. હવે તેની કિંમતોનું આઉટપુટ દર્શાવવા માટે ડિસ્પ્લે મેથડનો ઉપયોગ કરીએ. પણ પ્રશ્ન અહીં એ થશે કે આપણે બેઝ ક્લાસમાં તો ડિસ્પ્લે નામની મેથડ બનાવી છે, સાથે સાથે સબ ક્લાસમાં પણ ડિસ્પ્લે નામની મેથડ બનાવી છે. એટલે કે રૂમ અને ક્લાસરૂમ બંને ક્લાસમાં ડિસ્પ્લે નામની મેથડ છે. તો cr2 ઓબ્જેક્ટ કયા ક્લાસની ડિસ્પ્લે મેથડને કોલ કરશે? જવાબ છે cr2 ઓબ્જેક્ટ આપણે ક્લાસરૂમ નામના ડિરાઇવ ક્લાસમાં ડિફાઇન કરેલી છે તે મેથડને કોલ કરશે. તો એનો અર્થ એ થયો કે જ્યારે આપણે ડિસ્પ્લે મેથડને કોલ કરીશું તો તે સૌથી પહેલા પોતાના ક્લાસને એટલે કે ક્લાસરૂમ નામના ક્લાસને ચેક કરશે અને તેમાંથી ડિસ્પ્લે નામની મેથડને મેસેજ કરશે. ઇનકેપ્સ્યુલેશનને કારણે મેથડનું નિયંત્રણ ઓબ્જેક્ટ વડે થાય છે જે મેથડને ઓળખે છે. તો આ રીતના કોઈ પણ ઓબ્જેક્ટ સૌથી પહેલા પોતાના ક્લાસમાં મેથડને શોધશે અને એ પ્રમાણે એ મેથડનો ઉપયોગ કરશે. ત્યાર પછી ફરીથી system.out.println ફંક્શનની મદદથી ક્લાસ વેરિયેબલને કોલ કરીએ. તો અહીં લખીએ છીએ room.total window. આ ક્લાસ વેરિયેબલનું કામ બારીઓની કુલ સંખ્યાની ગણતરી કરવાનું છે. અને હવે અહીં આપણે આ ક્લાસને પૂર્ણ કરી ફાઇલને સેવ કરીએ. ફાઇલને ઇનહેરિટન્સ નામથી અને .java એક્સટેન્શનથી સેવ કરીએ. હવે તેને કમ્પાઇલ કરવા માટે ટૂલ્સ મેનુમાં કમ્પાઇલ પર ક્લિક કરો અથવા તો કંટ્રોલ અને F7 બટન પ્રેસ કરવાથી પણ ફાઇલને કમ્પાઇલ કરી શકાશે. જો પ્રોગ્રામમાં કોઈ પણ જગ્યાએ વાક્ય રચનાની રીતે ભૂલ નહીં હોય તો તે ફાઇલ સફળતાપૂર્વક કમ્પાઇલ થશે અને એક્ઝિટ કોડ 0 દર્શાવશે. પણ જો કોઈ સિન્ટેક્સ એરર હશે તો તેને લગતી ભૂલ અને કઈ લાઈન પર તે ભૂલ છે તે પણ દર્શાવશે. તો તેને શોધવાનું સરળ થઈ જશે. અહીં કમ્પાઇલેશન એરરમાં આપણે પ્રિન્ટ ફંક્શનને લગતી ભૂલ બતાવે છે. તો હવે તેને સુધારીએ. ફરીથી ફાઇલ સેવ કરી કમ્પાઇલ કરીએ. હવે આપણે જોઈશું કે આઉટપુટમાં એક્ઝિટ કોડ 0 લખેલું ડિસ્પ્લે કરે છે, જેનો અર્થ થયો કે આપણી ફાઇલ સિન્ટેક્ટિકલી ઓકે છે, એટલે કે વાક્ય રચનાની રીતે સાચી છે, તેમાં કોઈ પણ ભૂલ નથી. આઉટપુટ સ્ક્રીનને ક્લિયર કરીએ. હવે ટૂલ્સ મેનુમાં ફરી એક વખત જઈશું. ગો બટન પર ક્લિક કરી ફાઇલને એક્ઝિક્યુટ કરીએ. તો આ છે પ્રોગ્રામનું આઉટપુટ. આ છે r1.display નામની મેથડનું આઉટપુટ. આ મેથડને આપણે રૂમ નામના બેઝ ક્લાસમાં ડિફાઇન કરેલી છે. તે જ રીતે cr1.show નામની મેથડનું આઉટપુટ. જે આપણે ક્લાસરૂમ નામના ડિરાઇવ્ડ ક્લાસમાં બનાવી છે. આ મેથડ આપણે ઇનહેરિટન્સનો ઉપયોગ કરીને રૂમ ક્લાસની મેથડનો યુઝ પણ કરેલો છે. એરિયા મેથડનું ક્ષેત્રફળ એટલે કે એરિયા કેટલો છે તે દર્શાવે છે. cr2.display નામની મેથડમાં આપણે જે ફંક્શન લખ્યા છે તેના અનુસાર આપણને તેનું આઉટપુટ દર્શાવે છે, જેમાં લેન્થ, વિડ્થ, બેન્ચની સંખ્યા, એક બેન્ચ પર કેટલા સ્ટુડન્ટ બેસી શકે અને ક્લાસમાં કુલ કેટલા સ્ટુડન્ટ બેસી શકશે તે દર્શાવે છે. હવે છેલ્લા સબરૂટીનનું આઉટપુટ જોઈએ કે જે ક્લાસ વેરિયેબલનો યુઝ કરીને આઉટપુટ આવે છે. તો અહીં ટોટલ વિન્ડોની સંખ્યા 9 બતાવે છે, જે ઉપરના ક્લાસમાં લખેલા ફંક્શનના આધારે કેલ્ક્યુલેશન કરીને આપણને અહીં બતાવશે. તો આ બંને ફંક્શનનો ઉપયોગ કરીને આપણને 9 ની સંખ્યા ડિસ્પ્લે કરી છે.
તો આ હતો ઇનહેરિટન્સનો પ્રોગ્રામ જે GSEB સ્ટેન્ડર્ડ 12ના સિલેબસનો છે. વિડીયો જોવા બદલ ધન્યવાદ. વિડીયો લાઇક કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અગેન થેન્ક્સ ફોર વોચિંગ એન્ડ વિઝિટિંગ માય ચેનલ. થેન્ક યુ.